હેલો મિત્રો, મારું નામ છે કેયુર પટેલ। ફરી એકવાર તમારું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે। આજના વિડીયોમાં મિત્રો હું તમને આવું વોટ્સઅપ સ્ટેટસ બનાવતા શીખવાડીશ। આવું વોટ્સઅપ સ્ટેટસ બનાવવા માટે મિત્રો તમારે તમારા મોબાઈલની અંદર અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે। આ એપ્લિકેશનની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકો છો। આ એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય એટલે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં તમને એક અલાઇટ મોશનના પ્રોજેક્ટની લિંક આપેલી છે, તે લિંક પર તમારે ક્લિક કરવાનું છે અને લિંકને ઓપન કરી દેવાની છે ક્રોમ બ્રાઉઝરની અંદર। ઠીક છે મિત્રો, એટલે આ લિંક જાતે જ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે। એટલે મેં જે પ્રોજેક્ટ બનાવ્યો છે આ સ્ટેટસનો, તે પ્રોજેક્ટ તમને અહીં ડાઉનલોડ કરવાનો આવશે। એટલે ઇમ્પોર્ટ પર ક્લિક કરી દઈશું એટલે મારો બનાવેલો પ્રોજેક્ટ તમારા મોબાઈલની અંદર આવી જશે। ઠીક છે, આટલું થઈ જાય ત્યારબાદ તમારે શું કરવાનું છે, અહીં યોર ટેક્સ્ટ છે એની પહેલાં તમારે શું કરવાનું છે, બે ફોટા તમે જે ફોટો પર સ્ટેટસ બનાવવા માંગો છો તે ફોટોને તમારે પ્લસ આઇકન પર દે અહીંથી એડ કરી દેવાના છે ઇમેજિન વિડીયોમાંથી। ઠીક છે મિત્રો, આ પ્રમાણે તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવવું છે તે બંને ફોટોને અહીંથી એડ કરી દેવાના છે। હવે જો તમને ફોટો HD કરતાં નથી આવડતું તો તેનો વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમારે તેને HD કઈ રીતે કરવું તે તમને જોવા મળી જશે। ઠીક છે મિત્રો, આ પ્રમાણે તમારે ફોટોની સાઇઝને મોટી કરી લેવાની છે મૂવ એન્ડ ટ્રાન્સફરમાં દઈને આ પ્રમાણે, અને અહીંથી તેને આ પ્રમાણે ગોઠવી દેવાનો છે। ઠીક છે, આ પ્રમાણે ત્યારબાદ બીજા ફોટોને પણ આ પ્રમાણે સાઇઝ મોટી કરીને તેને પણ આ પ્રમાણે ગોઠવી દેવાનો છે। તમારી રીતે મિત્રો સેટિંગ કરીને બંને ફોટોને તમારે ગોઠવી દેવાના છે આ પ્રમાણે। ઠીક છે, ત્યારબાદ તમે જે આ છે ફોટો છે આપણો લાસ્ટ આવડો ફોટો, તેને સિલેક્ટ કરવાનો છે, અહીંથી જમણી બાજુ ત્યાં પકડજો એટલે ઉપર તેને આ પ્રમાણે ખેંચી લેવાનો છે। ઠીક છે, ત્યારબાદ તમારે ફોટોને એડજસ્ટ કરી લેવાનો છે, એની પાછળની સાઈડ દેખાય નહીં તે પ્રમાણે આ પ્રમાણે બંને ફોટોમાં તમારે આમ કરી દેવાનું છે। ઠીક છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો મિત્રો, અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તે પણ આવા નવા સ્ટેટસ કઈ રીતે બનાવવા તે ગુજરાતીમાં શીખી શકે। ઠીક છે મિત્રો, આટલું થઈ જાય હવે તમારે શું કરવાનું છે, પ્લસ આઇકન પર દેવાનું છે, ત્યારબાદ ઓડિયોમાં દઈને તમારે જે સોંગ પર સ્ટેટસ બનાવવું છે તે સોંગને અહીંથી એડ કરી લેવાનું છે। ઠીક છે, આ પ્રમાણે સોંગ એડ કરી લેશો, ત્યારબાદ તમારે જેટલી સેકન્ડનું સ્ટેટસ બનાવવું છે તેટલી સેકન્ડ સુધી જવાનું છે, અને ત્યારબાદ અહીં સોંગ પર ક્લિક કરીને વધારાનો ભાગ આ બટનની મદદથી સોંગનો કટ કરી દેવાનો છે। ઠીક છે, ત્યારબાદ તમારે ફોટો પર ક્લિક કરવાનું છે આ પ્રમાણે, અને ફોટોને લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે। બંને ફોટોને આ પ્રમાણે લાસ્ટ સુધી ખેંચી લેવાના છે। ઠીક છે, ત્રણેય ફોટોને લાસ્ટ સુધી આમ ખેંચી લેજો એટલે ફોટો લાસ્ટમાં આખામાં આવી જશે। હવે તમારે શું કરવાનું છે, ટેક્સ્ટ છે તેને અહીંથી પકડીને સૌથી ઉપર લઈ લેવાનું છે આ પ્રમાણે। હવે તમારે અહીં એડિટ ટેક્સ્ટમાં દેવાનું છે, ટેક્સ્ટ ઉપર દઈ એડિટ ટેક્સ્ટમાં દેવાનું છે, અને અહીંથી તમારે તેના ફોન્ટ સિલેક્ટ કરી લેવાના છે। આ ફોન્ટની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકશો, અને અલાઇટ મોશનની અંદર કઈ રીતે ફોન્ટને એડ કરવા તેનો વિડીયો પણ ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે તેને પણ ચેક કરી શકો છો કે કઈ રીતે આ એપ્લિકેશનની અંદર તમારા ડાઉનલોડ કરેલા ફોન્ટને તમારે એડ કરવા। ઠીક છે, અહીંથી તમારે આ ફોન્ટને એડ કરી દેવાના છે, અને તમારી સોંગની પહેલી લાઈન તમારે સાંભળવાની છે કે ક્યાં સુધી છે। આપણી પહેલી લાઈન મિત્રો અહીં સુધી છે, તો આપણે અહીં સુધી આવશું, ત્યારબાદ ફોન્ટ પર ક્લિક કરશું, અને આ ઘડિયાળ બટન છે તેના પર ક્લિક કરીને આ બટનની મદદથી તેને ટૂંકું કરી લેશું। મિત્રો યાદ રાખજો, અહીં ઘડિયાળ બટન પરથી જ ક્લિક કરીને તમારે આ પ્રમાણે ટૂંકું કરવાનું છે, ત્યારબાદ બેક આવીને એડિટ ટેક્સ્ટ પર દઈ તમારી જે સોંગની પહેલી લાઈન છે તે તમારે અહીંથી લખી નાખવાની છે। આપણી સોંગની પહેલી લાઈન આ છે, એ મેરે દિલ। ઠીક છે, ત્યારબાદ બેક આવી જવાનું છે, ત્યારબાદ તમારે બીજી લાઈન ક્યાંથી શરૂ થાય છે તે સાંભળવાનું છે। આપણે બીજી લાઈન અહીંથી શરૂ થાય છે, એટલે આપણે અહીં આ ટેક્સ્ટને સિલેક્ટ કરશું, ત્યારબાદ અહીં લેયર બટન પર ક્લિક કરીને કોપી લેયર કરી લેવાનું છે, ત્યારબાદ અહીંથી લેયર બટન પર ફરી ક્લિક કરીને પેસ્ટ લેયર કરી દેવાનું છે, ત્યારબાદ આપણી બીજી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી જવાનું છે આ પ્રમાણે, અને ત્યારબાદ બીજું જે ટેક્સ્ટ છે તેને પણ આ પ્રમાણે ઘડિયાળ બટન પર ક્લિક દઈને અહીંથી લાંબુ કરી લેવાનું છે। જો ટૂંકું કરવાનું હોય તો આ બટન, અને લાંબુ કરવાનું હોય મિત્રો
તો આ બટનની મદદથી લાંબુ કરીને આપણે બીજી લાઈન અહીંથી એડ કરી દેવાની છે. આપણે બીજી લાઈન છે મુબારક હો. ઠીક છે. ત્યારબાદ બેક આવી જવાનું છે. ફરી સેમ પ્રોસેસ. આપણે ત્રીજું લિરિક્સ લખવાનું છે. ત્રીજું લિરિક્સ જ્યાં શરૂ થતું હોય ત્યાં સુધી જવાનું છે. પેસ્ટ લેયર કરી દેવાનું છે અને ત્રીજી લાઈન જ્યાં પૂરી થાય ત્યાં સુધી જઈને તે લેયર સિલેક્ટ કરીને આપણે આ બટનની મદદથી ટૂંકું કરી લેવાનું છે અને ત્રીજી લાઈન આપણે અહીં જ્યાં હોય તે લખી નાખવાની છે. આપણે ત્રીજી લાઈન છે એ અહીં તો ઠીક છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તમારી ચેનલનો લોગો એડ કરી દેવાનો છે. અહીંથી પ્લસ આઇકન પર દઈ ઇમેજમાં દઈ તમારી ચેનલનો જે લોગો હોય તે તમારે અહીંથી એડ કરી દેવાનો છે. આ પ્રમાણે લોગો એડ કરી દેશો. ત્યારબાદ તમારે એને અહીંથી આ પ્રમાણે તમારે જ્યાં રાખવો હોય ત્યાં એડજસ્ટ કરીને આ પ્રમાણે સેટ કરી દેવાનો છે અને તેને પણ લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે. ઠીક છે. ત્યારબાદ તમારે ઉપર એક્સપોર્ટ બટન છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં વિડીયો પર ક્લિક કરવાનું છે. અહીંથી 10 એસી સિલેક્ટ કરવાનું છે અને MBPS અહીં તમારે લખવાના છે. મિત્રો અહીં જોવાનું છે તમારે ઉપરની સાઈડ અહીં કે 16થી નીચે રહે. 16થી નીચે રહેશે એટલે તમે જ્યારે વોટ્સઅપમાં અપલોડ કરશો એટલે તે સ્ટેટસ HD રહેશે. ઠીક છે. તો આપણે અહીં સિલેક્ટ કરી લઈએ 11 MBPS અહીં જોવાનું 16થી નીચે રહે. ત્યારબાદ એક્સપોર્ટ પર ક્લિક કરી દેવાનું છે. એક્સપોર્ટ ન થાય તો તમારે અહીંથી શું કરવાનું, 1080 છે ત્યાં 120 પિક્સલ કરીને MBPS થોડાક ઘટાડી એક્સપોર્ટ કરી દેવાનું એટલે વિડીયો તમારો એક્સપોર્ટ થવાનું શરૂ થઈ જશે. ઠીક છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલ પર નવા છો તો વિડીયોને જરૂર લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો એક્સપોર્ટ થઈ જાય ત્યારબાદ તમને અહીં સેવ બટન છે તેના પર ક્લિક કરીને વિડીયોને સેવ કરી લેવાનો છે એટલે આ વિડીયો તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. ઠીક છે મિત્રો, મળીએ આપણે આવતા વિડીયોમાં. ત્યાં લગી જય હિન્દ, જય ગુજરાત. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.